હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પોચા રૂ જેવા સુરતના ફેમસ ઈદડા અને તેની સાથે ખવાતી ટેસ્ટી એવી ચટણી। સુરતના ઈદડા એકદમ સફેદ રૂ જેવા પોચા અને સ્વાદમાં તીખા કે ખાટા નથી હોતા, પરંતુ તેમાં સરસ હલકી હલકી મીઠાશ હોય છે। ઈદડાની રેસીપી મેં શેર કરેલા ખાટા ઢોકળાની રેસીપી જેવી જ હોય છે। જો તમે એ વિડીયો જોવા માંગતા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો। ઈદડા બનાવવા માટે તમારે તેની પ્રિપરેશન આગલા દિવસથી જ કરવી પડતી હોય છે। પ્રોસેસ થોડીક લાંબી છે, પણ ઈદડાનો ટેસ્ટ એટલો જ સરસ આવે છે કે મહેનત કરવામાં વાંધો નથી। તો ચલો શરૂ કરીએ ઈદડાની રેસીપી। તેના પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે દયા સિક્રેટ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ ઈદડાની રેસીપી। ઈદડા બનાવવા માટે આપણે 3 બાઉલ બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લઈશું। તે ઉપરાંત 1 બાઉલ અડદની દાળ, 1 બાઉલ જાડા પૌવા અને 1 ટેબલસ્પૂન મેથીના દાણા લઈશું। તમે જેટલા ચોખા લો તેના 3 ભાગની જ અડદની દાળ વાપરજો। જો વધારે વાપરશો તો ઢોકળા ચીકણા બનશે। તો સૌ પ્રથમ આપણે એક મોટી તપેલીમાં ચોખા, અડદની દાળ અને મેથીના દાણા ઉમેરીને તેને મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં નોર્મલ પાણી ઉમેરીને 3 થી 4 વાર ધોઈ લઈશું। અહીંયા આપણે પાણી ક્લિયર થઈ જાય ત્યાં સુધી દાળ ચોખાના મિશ્રણને ધોવાનું છે। પાણી ક્લિયર થઈ જાય પછી દાળ ચોખા ડૂબે એટલું પાણી એડ કરીને આ મિશ્રણને 8 કલાક સુધી સોક થવા મૂકી દઈશું। આઠ કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ ચોખા પ્રોપરલી સોક થઈ ગયા છે। તમે 2 આંગળી વડે દાળ ચોખાને ક્રશ કરશો તો તે ઇઝીલી ક્રશ થઈ જાય, તો સમજવું કે દાળ ચોખા પ્રોપરલી સોક થઈ ગયા છે। અહીંયા આપણે જાડા પૌવાને પણ થોડુંક પાણી ઉમેરીને પલાળી લીધા હતા। હવે આપણે એક મિક્સિંગ જારમાં 3 ચમચા જેટલા સોક કરેલા દાળ ચોખા લઈશું। તેમાં 2 ટેબલસ્પૂન જેટલા પલાળેલા જાડા પૌવા ઉમેરીશું। ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું। અહીંયા દાળ ચોખામાંથી જે પાણી નીકળે છે તેને 1 ગ્લાસમાં લઈ લેવું। એ પાણી યુઝ કરવાથી આથો સરસ આવશે। હવે આપણે આ મિક્સરને મિક્સર મશીનમાં ગ્રાઇન્ડ કરીને તેનું બેટર બનાવી લઈશું। બેટર થોડું કરકરું રહેવું જરૂરી છે। એકદમ સ્મૂથ બેટર હશે તો ઈદડા ચીકણા બની જશે। તમે જોઈ શકો છો કે એકદમ સરસ કરકરું બેટર રેડી થઈ ગયું છે। તો હવે આપણે આ જ રીતે બધા દાળ ચોખાના મિશ્રણનું બેટર બનાવી લઈશું। બેટર બની જાય એટલે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીને પ્રોપરલી મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તપેલીને ઢાંકીને બેટરને 8 કલાક સુધી ફર્મેન્ટ થવા દઈશું। શિયાળામાં તમારે આથો લાવવા માટે 10 થી 12 કલાક પણ લાગી જતા હોય છે, જ્યારે ઉનાળામાં 7 થી 8 કલાકમાં જ આથો આવી જાય છે। 8 કલાક પછી તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આથો આવી ગયો છે। તો હવે આપણે બેટરને પ્રોપરલી મિક્સ કરી લઈશું। ત્યારબાદ જેટલા બેટરની જરૂર હોય તમારે ઈદડા બનાવવા માટે એટલું જ તપેલીમાં રાખીશું અને બાકીનું બીજા વાસણમાં કાઢીને ફ્રીજમાં સ્ટોર કરી દઈશું, જેથી તમે એનો ફરીથી ઉપયોગ કરી શકો છો। હવે જે બેટરમાંથી ઈદડા બનાવવા છે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ અને 2 ટેબલસ્પૂન મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું। ત્યારબાદ તમે તેમાં 1 ટેબલસ્પૂન જેટલા સોડા એડ કરી દેજો અને તેની ઉપર થોડુંક પાણી ઉમેરીને ફરીથી મિક્સ કરી લેજો। સોડા ઉમેર્યા પછી તમારે બને તેટલું જલ્દી બેટરને યુઝ કરી લેવાનું છે। હવે આપણે એક ઢોકળિયામાં ઈદડાની પ્લેટમાં પાણી ના જતું રહે એટલું પાણી લીધું છે।
ત્યારબાદ આપણે પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ જાય એટલે એની ઉપર આપણે પ્લેટ ગોઠવી દઈશું. આ પ્લેટને આપણે કુકિંગ ઓઇલથી ગ્રીસ કરી લઈશું. પ્લેટને ઓઇલથી ગ્રીસ કરવાથી ઈદડા પ્લેટમાં ચોંટશે નહીં. ત્યારબાદ પ્લેટમાં બેટર એડ કરીશું. ઉપરથી આપણે અધકચરો મરીનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. મરીના પાવડરને લીધે ઈદડાનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. હવે આપણે ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને હાઈ ફ્લેમ પર ઈદડા સ્ટીમ થવા દઈશું. ઈદડા રેડી થતાં લગભગ 15 થી 20 મિનિટનો સમય લાગશે. તો ત્યાં સુધી આપણે ઈદડા સાથે ખવાતી ગ્રીન ચટણી બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા 1 બાઉલ લીલા ધાણા, 3 લીલા મરચાં, 2 થી 3 લસણની કળી, 2 થી 3 નાના આદુના ટુકડા, 2 ટેબલસ્પૂન કાચા શેંગદાણા, 1 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન ખાંડ અને 1 નાની વાટકી ફરસાણની દુકાને મળતી સેવ લીધી છે. હવે આપણે મિક્સર જારમાં લીલા ધાણા, લીલા મરચાં, આદુ, લસણ, કાચા શેંગદાણા, જીરું, સેવ, ખાંડ, લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું તેમજ થોડુંક પાણી ઉમેરીને ગ્રીન ચટણી બનાવી લઈશું. આ ગ્રીન ચટણીમાં તમે પુદીના અને પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન એવી ઈદડા સાથે ખવાતી ધાણાની ચટણી બની ગઈ છે. હવે આપણે આ ચટણીને જારમાંથી એક બાઉલમાં કાઢી લઈશું. હવે લગભગ 20 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ઢોકળિયાનું ઢાંકણ ખોલીને ઈદડા પ્રોપરલી સ્ટીમ થયા છે કે નહીં તે એક ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. ચપ્પુ ક્લિયર નીકળે તો સમજવું કે ઈદડા પ્રોપરલી સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને ઈદડાની ડીશ બહાર કાઢી લઈશું. ત્યારબાદ ઈદડાને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. ઓઇલથી ગ્રીસ કરવાથી ઈદડા ડ્રાય નહીં લાગે. હવે આપણે ચપ્પુની મદદથી ઈદડાના ચોરસ ટુકડા કરી લઈશું. ઈદડા ઠંડા થાય પછી કટ કરશો તો આ રીતે ઇઝીલી પ્લેટ પરથી છૂટા પડી જશે. તમે જોઈ શકો છો કે એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર એવા સુરતી ઈદડા બન્યા છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં ઈદડા ગોઠવી દઈશું. જો તમે આ વિડીયો જોઈને તમારા ઘરે ઈદડા બનાવશો તો તે સેમ આવા જ પરફેક્ટ અને ટેસ્ટી બનશે. જો તમે ઈદડાની આ રેસીપી ઘરે ટ્રાય કરી હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવજો કે ઈદડા કેવા બન્યા હતા. ત્યારબાદ ઈદડા સાથે ખવાતી ટેસ્ટી એવી ધાણાની ગ્રીન ચટણી અને ટોમેટો સોસ સર્વ કરીશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.